કુસુમ ચોટલિયા આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ કુસુમ કિચનમાં હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે બનાવશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ દેશી ઘી અને દેશી ગોળના ચૂરમાના લાડવા। તો ચૂરમાના લાડવા બનાવવા માટે આપણે લઈશું 2 કપ ઘઉંનો કરકરો લોટ, 1 કપ દેશી ગોળ, અડધો કપ ઘી, અડધો કપ તેલ, અડધો કપ નવશેકું ગરમ પાણી, અડધો કપ મિક્સ ડ્રાય ફ્રૂટ્સ અને 2 ટેબલસ્પૂન ખસખસ। સૌપ્રથમ આપણે 2 કપ કરકરા લોટને એક બાઉલમાં કાઢી લઈશું। ત્યારબાદ એમાં તેલનું મોણ એડ કરી બંનેને સરખી રીતે મિક્સ કરી લઈશું। આવી રીતે મુઠ્ઠી પડતું મોણ આપણને જોશે। ત્યારબાદ તેમાં નવશેકું ગરમ પાણી એડ કરતા જશું અને લોટ બાંધતા જશું। લાડવાના લોટને આપણે એકસાથે નથી બાંધવાનો, આપણે થોડો થોડો લોટ બાંધીને મુઠિયા બનાવતા જશું। તમે જોઈ શકો છો આપણે આ રીતના મુઠિયા બનાવવાના છે। આપણે મુઠિયાને આંગળીથી પ્રેસ કરીને ચપટા બનાવ્યા છે, જેથી કરીને આપણા મુઠિયા વચ્ચેથી કાચા ન રહે અને ઇઝીલી તરાઈ જાય। હવે આ રીતે આપણે બધા મુઠિયા બનાવી લઈશું। હવે આપણા મુઠિયા બનીને તૈયાર છે, તો ગેસની ફ્લેમ ઓન કરી એક કડાઈમાં મુઠિયા તળાય એટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું। હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં બનાવેલા મુઠિયા તળવા નાખી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખશું। મુઠિયા માટે આપણને તેલ વધારે ગરમ નથી જોતું, મુઠિયા હેવી હોય એટલે એને સંભાળીને તેલમાં નાખવાના। આપણા મુઠિયા એક બાજુ તળાઈ ગયા છે, તો એને બીજી બાજુ ફેરવી લઈશું। મુઠિયા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળવાના છે। હવે આપણા મુઠિયા તળાઈને રેડી થઈ ગયા છે, તો એને એક બાઉલમાં કાઢી લઈશું। આ જ રીતે આપણે બધા મુઠિયા તળી લઈશું। હવે આ મુઠિયાને આપણે 10 થી 15 મિનિટ માટે ઠંડા તવા મૂકી દઈશું। આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે, તો એના નાના નાના ટુકડા કરી લઈશું, જેથી મિક્સરમાં જલ્દીથી ક્રશ થઈ જાય। તો હવે આને મિક્સરમાં ક્રશ કરી લઈએ। આપણે મુઠિયાને એકદમ ક્રશ નથી કરવાના। તમે અહીંયા જોઈ શકો છો આપણે આવું કરકરું ક્રશ કરવાનું છે। હવે આપણે આને એક ચાળણીમાં કાઢીને સરખી રીતે ચાળી લઈશું। હવે ચાળ્યા પછી જે મોટા ટુકડા રહી જાય એને બીજી વાર મિક્સરમાં નાખીને ક્રશ કરી લઈશું। હવે આ ચૂરમાને એક મોટા વાસણમાં કાઢી લઈશું। ત્યારબાદ એમાં પીસેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરી લઈશું અને સરખું મિક્સ કરી લઈશું। ડ્રાયફ્રૂટ્સ તમે તમારી રીતે ઓછું વધારે લઈ શકો છો। હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરી નોનસ્ટિક પેનમાં અડધો કપ ઘી ગરમ કરવા મૂકશું। ઘી પીગળે એટલે એમાં 1 કપ દેશી ગોળ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખશું। ગોળ ઓગળી જાય ત્યાં સુધી તેને ચલાવતા રહીશું। ગોળમાં કણી ન રહી જાય તેનું ધ્યાન રાખશું। હવે ગોળ સરખો પીગળી ગયો છે, તો એને આપણે જે ચૂરમાનો ભૂકો છે એમાં એડ કરી લઈશું। ગોળ ગરમ હોય ત્યારે જ એને એડ કરવાનો છે। હવે ચમચાના મદદથી મિક્સ કરી લઈશું। થોડું ઠંડુ થાય પછી હાથની મદદથી મિક્સ કરી લેવાનું। હવે ગોળ અને ઘી સરખું મિક્સ થઈ ગયું છે, તો આપણે લાડવા બનાવવાનું શરૂ કરીએ। આપણે અહીંયા ખૂબ જ ઓછું ઘી યુઝ કર્યું છે, તો પણ તમે જોઈ શકો છો હાથમાં હજી ઘી દેખાય છે। સાકરના લાડવા કરો તો તેમાં સાકરની ભારોભાર ઘી જોઈએ, જ્યારે ગોળના લાડવામાં ખૂબ જ ઓછું ઘી યુઝ થાય છે। તમે ચાહો તો હજી પણ ઓછું ઘી લઈ શકો છો। તમે જોઈ શકો છો તે પ્રમાણે આપણે લાડવાને હાથથી બનાવી લઈશું। હવે આને એક ડીશમાં કાઢી લઈશું। તમને જો હાથથી ન ફાવે તો તમે પ્લાસ્ટિકનો મોલ્ડનો યુઝ કરી શકો છો, જે માર્કેટમાં ઇઝીલી મળી શકે છે। મોલ્ડમાં તમારે પહેલાં અંદરની તરફથી ઘી લગાડવાનું છે
પછી તેમાં બનાવેલું મિશ્રણ નાખવાનું છે અને હાથેથી દબાવવાનું છે. તમે જોઈ શકો છો કેટલો સરસ શેપ બની ગયો છે. હાથેથી અથવા મોલ્ડ સિવાય પણ તમે વાટકા અથવા નાની વાટકીથી પણ લાડવાનો શેપ આપી શકો છો. તો આ જ રીતે આપણે બધા લાડવા બનાવી લઈશું. હવે આપણા દેશી ઘી અને દેશી ગોળના ચૂરમાના લાડવા બની ગયા છે. તો એને ખસખસ લગાડીને ગાર્નિશ કરી લઈશું. ખસખસ વગર ચૂરમાના લાડવા અધૂરા છે. હવે આપણા લાડવા ગણપતિ બાપ્પાને પ્રસાદ ધરાવવા માટે તૈયાર છે. આજના આપણા દેશી ઘી અને દેશી ગોળના ચૂરમાના લાડવા ગણપતિ બાપ્પાને પ્રસાદ ધરાવવા માટે તૈયાર છે. તો એ ખાઈને ગણપતિ બાપ્પા તો ખુશ થશે જ અને તમે પણ ખુશ થશો. અને તમે ખુશ થાઓ તો શું કરશો? આપણી આ YouTube ચેનલ કુસુમ્સ કિચનને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન પર ક્લિક કરશો, જેથી કરીને તમને નેક્સ્ટ રેસીપીની નોટિફિકેશન મળતી રહેશે.